मौला अली मदद, मौला के नाम से शुरू करते हैं। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। शुरू करते हैं अल्लाह ताला के नाम से जो बड़ा मेहरबान और निहायत रहम वाला है। सॉरी आज हूँ, डेढ़ मिनट लेट रही हूँ। सबसे पहले मौला का लाखों लाखों शुक्रिया अदा करते हैं, मौला ने एक बार फिर मौका दिया आपके बीच आके इल्म बोलने का। और हाजरीन तमाम इल्म मित्रस के भाई बहन, बाद में जो रिकॉर्डिंग सुनेंगे वो और जो इल्म मित्रस के काम में खिदमत करते हैं, सबका तहे दिल शुक्रिया अदा करता हूँ। हाजरीन तमाम इल्म मित्रस के भाई बहन और दुनिया भर के तमाम इस्माइली भाई बहन को मौला सुखी सलामत और आबाद रखे। आमीन। मौला सबकी नेक उम्मीदें पूरी करे। आमीन। मौला सबको अपने नूर में एक कर दे। आमीन। कुल रूहानियों को मौला असल मुबारक नवासिल करे। आमीन। आज अपने इमाम के लिए अपनी वफादारी और प्यार का एक बार फिर इजहार करने इकट्ठे हुए हूँ। ये मौके पर आपके साथ होने की वजह से हमारी खुशी गहरी और सच्ची है। हमारे सारे ख्याल, हमारी सारी उम्मीदें, हमारी सारी दुआएं आपके लिए हैं। तुम्हें से हर एक को अपने मजहब का गहरा इल्म और सच्ची समझ होनी चाहिए। ये इल्म और समझ दूसरे हासिल करें, इसके लिए जो कोशिश करते हैं और जिन्होंने अपने मजहब को जानने का अपना मकसद बनाया है, उन्हें हम हमारे उम्दा प्यार भरे दुआ आशीष फरमाते हैं। आपका इश्क और ईमान देखकर हम बहुत खुश हुए हैं। ये दुनिया में हमेशा का दुख है, हम जब आपकी मोहब्बत देखते हैं तब हमारे दुख भूल जाते हैं। अल्लाह के नाम से शुरू करते हैं, ऐसा हम बोलते हैं, अल्लाह कौन है? मौला मुर्तजा अली सही अल्लाह है। अल्लाह मेरा सलवा करे, अल्लाहुम्मा सल्ली अला मुहम्मद व आल मुहम्मद। अली सही अल्लाह, खुदा बिन हक मौलाना जनी सलामत आता सरकार आका सुल्तान मोहम्मद शाह इमाम ने फरमाया। ईमान अनमोल चीज है और मौला को प्यारी है। हमारे दादा हजरत मौला मुर्तजा जिसको मोमिन नुशेर अल्लाह कहता था, उसे 70 मरतबा कत्ल किया गया, फिर भी वो अली अल्लाह कहता रहा। बाद में हुक्म आया कि सच्चा मोमिन है और उसकी औलाद भी सच्चाई वाली होगी। ए मोमिन और उसकी औलाद को कयामत के दिन जवाबदेही नहीं है, इतना दर्जा इसको उसके ईमान के लिए मिला। जिसका ईमान गया उसका सब कुछ गया, जिसका ईमान सलामत रहा उसका सब कुछ सलामत रहा। लिहाजा अपने ईमान में कभी भी खलल नहीं होने देना। अल्लाह मेरा सलवात पढ़े, अल्लाहुम्मा सल्ली अला मुहम्मद व आल मुहम्मद। सतगुरु कह रहे सतगुरु कह धर्म तो सचो ईमानो ईमान सचो जान जे ईमान लवशे परमान सुरु तेरे दास हमारा जान रे। रे भाई से दास हमारा जान है, जिंदा कायम पाया शाहपीर पाया। ए जी अली ते तो सही अल्लाह कह
રહીએ એમાં ઓછો નહીં રે લગાર અમે એને માનીયો કસો એનું નામ છે જલન શહો આકા તો રીખી સરો ગુર કહે સાચા તતમરે એ માર કહ્યા એ રૂપ અમારો જાણજો એ મૌલા મૃતદા અને અવતાર અલી અલ્લાહ એક કરી જાણજો એ માહે સકમાયા જો લગાર કે તો સરો ગુર કહે સાચા તુરે એ મહિયા ત્યારે અરજ કીધી અલી જનાબમાં તમે સાંભળો પરવર જિગાર અલી અલ્લાહ એક ફરમાવ્યા એનો તે કોણ કરશે એ તો રીખી સરો ગુર કહે સાચા તતરે એ મ કહ્યા અલી અલ્લાહ જે કોઈ માનશે એનો પીરતે નબી મોહમ્મદ અવતાર જે નબીજીની આલ માહેથી ઉપજશે એ પીરા મુસલ્લે સાર કે તો રીખી સાચા તુરે એ કહ્યા એ ઈમાન અમારું સલામત રાખજો જેથી ઉતરીએ પેલે
ये मालम वारा होवे तमारो दीदार ते तो रिखी तरो बुरा कहे साचा सतगुरे हे मसहिया हे जी अली ने द्वारे अमे आगिया ज्या छूटे सर्वे जीवो ना जंजा क्या हिणा खिणा आगे कई जीवा उगड़िया ते माहे अमारो जीव छे उमेद वारे तो सरो बुरा कहे साचा सतगुरे हे महिया अय जिंदा कायम पाया शाह पीर पाया या अली बिलुप्त अदरिकनी ओ अली आपकी रहमत से हमारी मदद को पहुंचो। मौला मुर्तजा अली की मदद हम मांगते हैं। मौला मुर्तजा अली कौन है? मौला मुर्तजा अली है वो इल्म का समंदर है। मौला मुर्तजा अली सही अल्लाह है, अल्लाह यानी के खुदा। मुर्तजा अली ने फरमाया है कि जिसने अपने आप को पहचाना उसने गोया खुदा को पहचाना। हाजर इमाम को पहचान कर जो इबादत करेगा उसकी ही इबादत कबूल होगी, काम आएगी और सब कुछ अच्छा होगा। तुम्हारा अपना रूह असल मकाम पर पहुंचे वो अच्छा। तुम्हारा रूह एक दरिया की मानी है, मैं एक समंदर हूँ। तुम्हारे रूह का आखिरी सिरा समंदर में यानि मेरे अपने में है। इंशाल्लाह आज की लंबी तारीख वो ब्यूटीफुल होते लंबी तारीख ऑलवेज ब्यूटीफुल हो जाए एकदम ज्ञान में माइंड में मुशाए तो करती वक्त हाजर इमाम सना क्या देखा था मारे से कम के सवालों आवेला है तो इना जवाब आपवानी कोशिश करवा में आवशे। तो दरेक जन बराबर अभ्यास करे अने मौलाई के इलम अंदर सवाल पूछा है एनो आपणे पोते જવાબ શોધવાની કોશિશ કરીએ અને બહુ મહેનત કર્યા પછી, કારણ કે મોલાએ ફરમાવ્યું છે કે મહેનત કરીને એકદમ શીખો અને હિંમત રાખો, જેનામાં હિંમત છે તે સાતમા આસમાન સુધી પહોંચી જાય છે। એ સંત કે સદરજી મોલાના રૂમ ફિલસૂફી ઘણી જ પડ્યા હતા। રૂ ક્યાંથી આવ્યો, પાછો રૂ ક્યાં જશે, જેઓ ફિલસૂફીની કિતાબો પડ્યા છે તેઓ એ સર્વે જાણે છે। તો પડ્યા હતા ને ઘણી નહીં, ફિલસૂફી ઘણી જ પડ્યા હતા। તો આપણે બી મહેનત કરીને એકદમ શીખીએ, ફિલસૂફી પડીએ। પૈસા આવડાવજો
આપણે પોતે અભ્યાસ કરીએ અને બહુ મહેનત કર્યા પછી આપણને સવાલ હોય તો આપણે પૂછી શકીએ છીએ, બરાબર? અને હવે હોમવર્ક આપવા નથી આવતું, કારણ કે આ રૂવાની સમજણના ફરમાન મુબારકનું ઓલરેડી આપણે બે વખતે હોમવર્ક પૂરું કર્યું છે અભ્યાસ. હવે બધા વ્યક્તિગત અભ્યાસ કરે છે અને જે પહેલા વાયજ કરતા હતા એ લોકો માશાલ્લાહ મુબારકી છે એમને, તો ગયા વીકના એ લોકો આ ચાલુ ગીત છે એના અંદર એમને પોતે સબ્જેક્ટ તૈયાર કરીને વાયજ કરી છે અને ઇંગ્લેન્ડની ચાલીસની મૌલાની ખિદમત કરી છે, આપણી ખિદમત કરી છે, તો મુબારકી છે એમને. પહેલા આપણે એક ગીતાન બોલીશું. આપણે જ્ઞાન બોલીએ છીએ પણ હંમેશા આપણા મગજના અંદરે ભરેલું હોવું જોઈએ કે ઇલ્મ વગર કોઈ પણ કામ થઈ શકશે નહીં અને ઇલ્મ વડે પહાડ જેવી મુશ્કેલ બાબત આસાન કરી દેવાય છે. અમે તમારા માટે આસાન મતલબ જોઈને આવ્યા છીએ. તો આજે ઇલમનો રસ્તો છે ખુદાના નૂરમાં એક થવાનો, એ મૌલાના ફરમાનથી સાબિત થાય છે કે આસાન મતલબ છે. તો ઇલમ શું છે? તો તમારા વાસ્તે ઇલમ છે તે જ્ઞાન છે, અમારા ફરમાન એ જ જ્ઞાન છે. અને ફરમાનના અંદર હમણાં જે ફરમાન થાય જેમાં તમારો જીવનો છક્કો થાય તે પડો, અમારા મોમન સારું એ ફરમાન જ બચશે. કુરાનમાં છે, જ્ઞાનમાં છે, હદીસમાં છે, તે કરતા 100 ગણું વધારે અમે તમને ફરમાન દ્વારા સમજાવીએ છીએ. તો જ્ઞાનના અંદર ઘણી બધી ચીજો છે, અલબત્ત ફરમાનના અંદર બી ઘણી બધી ચીજો છે, પણ એ ફરમાનના અંદર બી મોલાએ ફરમાયું કે હમણાં જે ફરમાન થાય જેમાં તમારો જીવનો છૂટકો થાય તે પડો. તો જે રૂહાની સમજણનું ઇલમ છે એના પર આપણું ધ્યાન હોવું જોઈએ. આ તો એક માગી ઈચ્છે છે કે હું હર વખતે જ્ઞાન બોલું, એટલે હું કોશિશ કરું છું અલગ અલગ જ્ઞાન બોલવાના. તો સૈયદ ફતેહ અલી શાહનું જ્ઞાન છે. નર નકલંક કેરી વાત કોઈ ક જાણે જી, નર નકલંક કેરી વાત કોઈ ક જાણે જી, જેન સત ગુર સાર તો હી પીછાણે જી, જેન સત ગુર સાર તો હી પીછાણે જી, સત ગુર સત કરી જાણ મોહમ્મદ રૂપે જી, સત ગુર સત કરી જાણ મોહમ્મદ રૂપે જી, આદ નિરંજન શ્યામ સદાય અલી રૂપે જી, આદ નિરંજન શ્યામ સદાય અલી રૂપે જી, શાહ બેઠા પાછમ દેશ અજની રૂપે જી, શાહ બેઠા પાછમ દેશ અજની રૂપે જી, શાહ બોલે છે ફારસી વેણ તેહેન તરજીતે જી, શાહ બોલે છે ફારસી વેણ તેહેન તરજીતે જી, તેનું શહેર બાપક મઠામ પર તક રૂપે જી, તેનું શહેર બાપક મઠામ
सुंदर रूप तेरे जी ते नूर शाह या बिल हसन यलीनाम सुंदर रूप तेरे जी जब पिए तेनू जाप अलख छे आते जब पिए तेनू जाप अलख छे आते शाहपुर छे मननी हाम दर्शन आपे दी शाहपुर छे मननी हाम दर्शन आपे दी दर्शन सारा काम तेरा छूटे दर्शन सारा काम तेरा छूटे जी जेने गुर ऊपर राख्या ईमान तो ही छूटे जी जेने गुर ऊपर राख्या ईमान तो ही छूटे दी भगत तनो भगवान ताहे बहमारो जी भगत तनो भगवान ताहे बहमारो तमे कृपा करो मोरा श्याम गति उतारो जी तमे कृपा करो मोरा श्याम गति उतारो जी नभ करमल जट माहे तो ही दम उठे जी केसु की चेतान सतान तारन टूटे जी अपना इंगला पिंगला सार सुख मना नारी जी केसु धरिए सूरत ध्यान मन छमारी जी ते सुवंक नार मुकाम खरा करी राखो जी ते चंदा सूरज सुजोई नित नित राखो जी एसु सूरत राखो तो ब्रह्मंड फूटी निसरे जी तेनु रोमे रोमे छे नाम कोई न विसरे जी तमसी सैयद पते अलीदास तमसी सैयद पते अलीदास उभाविन बेदी आगा तारा चरण नीते कंचन बरसे जी आगा तारा चरण नीते कंचन बरसे जी जिंदा कायम पाया शांति पाया
કલામ ના અંદર જે મોલાએ ફરમાવ્યું છે કે જાહેર બાતિન જો કુછ દિખતા જો કુછ સુનતા કાન, હક બિના તો ખાલી નહીં, એ નુકતા ખૂબ પહેચાન. તો જયારે સારી દુનિયાની લિજ્જત થી દૂર રહે એવો રોજો રાખે ત્યારે બાતુની આંખ અને કાન છે તે ખુલે. તો બાતુની આંખ અને કાન છે તે ખુલે તો પછી બાતુમ દેખાય અને બાતુમ સંભળાય. તો જાહેર અને બાતુમ જે પણ દેખાય છે સંભળાય છે એ હક વગર ખાલી નથી. અને આ નુકતો છે, આને નુકતો કીધો, એ નુકતા ખૂબ પહેચાન. તો હું તમને બધાને ટીવી જોવા માટે એન્કરેજ નથી કરતો, પણ કોઈક વખત આપણે ટીવી જોવું પડે છે બરાબર. તો આપણે શું જોઈએ છે ટીવીમાં? તો હમણાં જે ઇન્ડિયાનો સૌથી ફેમસ શો છે કોણ બનેગા કરોડપતિ, તો કદાચ તમે જોયું હોય તો બુધવારનો જે એપિસોડ હતો, તો હમણાં જે નાના બચ્ચાઓનો શો ચાલે છે કોણ બનેગા કરોડપતિ જુનિયર, તો 15 વર્ષથી નીચેના બચ્ચાઓ છે એના અંદર પાર્ટિસિપેટ થાય છે. તો બચ્ચાઓને સારું લાગે એન્કરેજ કરવા માટે જે અમિતાભ બચ્ચન છે એ શું એ બચ્ચાઓને બચ્ચાઓ પહેરે છે, બચ્ચાઓને પસંદ હોય છે એવું જેકેટ પહેરે છે બરાબર. તો આ બુધવારના શોના અંદર જેકેટ હતું તો મેં બરાબર જોયું તો બહુ બ્યુટિફુલ હતું. તો શું હતું, એ જેકેટ પર એક મોટું પિક્ચર હતું જે લેફ્ટ સાઈડમાં આપણું હૃદય હોય છે ને એ સાઈડના અંદર. તો એના અંદર શું હોય છે, એક સિંહનું બચ્ચું પાણીના કિનારે ઊભું છે, નદી છે કે ઉર્દુમાં આપણે દરિયો કહીએ, તળાવ છે. તો એ સિંહનું બચ્ચું ઊભું છે અને પાણીના અંદર એનું પ્રતિબિંબ પડે છે. તો પ્રતિબિંબ છે ને સિંહનું છે, જે કેસરી સિંહ કહેવાય છે, જે ઇન્ડિયાના અંદર સૌરાષ્ટ્રના અંદર જુનાગઢનું જે કેસરી સિંહની એક જાત છે, એની એક કેશવાણી છે જે એના માથા પર અને ચહેરા પર અને દાઢી પર જે મોટા પ્રમાણના અંદર કેસરી વાળ હોય છે. તો એનું સિંહનું જે પુખ્ત સિંહ કહેવાય, જે મેચ્યોર કહેવાય, જે ઉંમર, એનું પ્રતિબિંબ પડે છે. તો સિંહનું બચ્ચું ઊભું છે પાણીના સામે અને પાણીના અંદર પોતાનું પ્રતિબિંબ જુએ છે. તો પ્રતિબિંબના અંદર સિંહનું સંપૂર્ણ સ્વરૂપ દેખાય છે. તો માશાલા બહુ બ્યુટિફુલ પિક્ચર હતું. તો આપણે પણ આ દુનિયાના અંદર શું છે, ખુદાએ મોકલ્યા છે તો સાથે માયા આપી છે. તો એ માયાના બંધનના અંદર આપણે આપણું અસલ રૂપ ભૂલી ગયા છે, જેના માટે મોલાએ ફરમાવ્યું કે ઇન્સાન છે તે આદમ અલૈહ સલામની ઓલાદ છે. આદમનો દરજ્જો ફિરસ્તા કરતા ઉપર હતો. તો ફિરસ્તા કરતા ઉપર હતો એટલે શું હતું, ફિરસ્તા ઉપર શાદ. તો હવે તમે સહી ચોક્કસ કરીને સમજો કે તમારો દરજ્જો કેવો છે. તો સહી કરો, ચોક્કસ થાવ ઇલમના અંદર. જેવી રીતે આ સિંહના બચ્ચાએ પાણીના અંદર પોતાનું સ્વરૂપ જોયું, હવે ઇલમ થી મોલા આપણને સ્વરૂપ આપણું અસલ સ્વરૂપ બતાવે છે. તો એના પર ઇલમુ યકીન, ઇલમ પર ઈમાન લાવીને આપણે સહી કરીને દુનિયાના કોઈ કામકાજના અંદર આપણે એગ્રીમેન્ટ હોય છે તો આપણે સહી કરીએ છીએ, સાઇન કરીને કબૂલ થાય છે બરાબર. તો હવે તમે સહી ચોક્કસ કરીને સમજો કે તમારો દરજ્જો કેવો છે. તમે આદમજાત ઇન્સાન છો તેથી તમારા દિનની મતલબ સમજો. જો તમે એટલું સમજો કે તમારો રૂહ શું ચીજ છે તો તમે કોઈની પણ બાજી ખાશો. તો જે ઈમાન જે નૂર છે, ફરમાન નૂર છે અને ફરમાનથી ઈમાન નૂર છે એની સમજ આવે છે. તો શું સમજ આવે છે, કે તમે તમારું ઈમાન મંશૂર જેવું રાખો. તો ફરમાન અહીંયાથી પૂરું થતું નથી, આગળ શું છે જુઓ, એ ઈમાન રાખીને એને જુઓ. અહીનું યકીન, અહીં એટલે આ બાતુની આખી જોવું, કે જુઓ મંસૂરે છોડી પર તરાવવામાં આવ્યો તો પણ તેને પોતાનું ઈમાન મૂક્યું નહીં. તો પ્રેમ પીરા હે સુન, તો આ ઇલમ પર જયારે ધ્યાન લાગે છે ત્યારે રૂહાન એ દિલના અંદર વસી જાય છે. અને એ પ્રેમની એ મોહબ્બતની પીડા છે, વિરહની વેદના છે, જ્યારે મનસુરને સોળી પર ચડાવવામાં આવ્યો ત્યારે તેના શરીરમાંથી ધોઈ ગયું. તો બદનમાં રૂ છે એ ત્યારે આઝાદ થાય છે. અને આ તે લોહીમાંથી પણ અનલ હકનો અવાજ નીકળતો હતો, આખરે તેને સળગાવી દેવામાં આવ્યો. તો હૈબી અલી ને વૈસેજી અલી એસા વચન તમે દિલમાં હે કરના, તમારા રૂહનો આખરો છોડો દરિયામાં, એટલે કે અમારા પોતામાં છે. પણ આ કેસરી સિંહ સ્વરૂપ ભૂલાયો, એ કેસરી સિંહ પોતે જ પોતાનું સ્વરૂપ ભૂલી ગયો.
માયા ના કારણે. અજા કેરો સંગ અજા હોઈ રહ્યો તો પોતાની ઘેટું ઘેટા બકરાઓની સાથે રહીને પોતાને ઘેટું બકરું સમજવાનું. પણ હવે આ જે વિદ્યા છે, ઇલમ છે, અહીંયા વિદ્યા ઇલમ ને કહેવામાં આવ્યું. આ રૂહાની સમજણ ના ફરમાન નું ભારત આવે. વિદ્યા આવે એટલે આપણી સામે તો આવી ગયું. આપણે ઇલમ મિલત ના અંદર આજા સાંભળ્યું, વાંચ્યું, યાદ કર્યું, બોલ્યા, લખ્યું, હોમવર્ક કર્યું, મનન ચિંતન કર્યું. પણ આપણા રૂહ સુધી પહોંચ્યું? તમારા પરમાન તમારા રૂહ ને પહોંચાડો એ મોટી ચીજ છે. એ રૂહ સુધી પહોંચી ગયું તો પછી આવે વિદ્યા. અવિદ્યા સબ જાય વિસર્યું, તો અવિદ્યા બધી જતી રહે છે. આ વિદ્યા આવે છે ઇલમ ક્યારે? તો ઇલમ શું છે? ઇલમ ના અંદર ઇલમ એ છે કે મુર્તઝાલીએ ફરમાવ્યું છે કે જેને પોતાને ઓળખ્યો તેને જાણે કે ખુદાને ઓળખ્યો. એ ઈમાન જે નૂર છે, મોમન અને મુર્શિદ ક્યારે પણ જુદા નથી, તેઓ હંમેશા એક જ છે. આવી રીતે દિલ મજબૂત રાખી એક દિલ થવું જોઈએ. તો આ ઇલમ છે અને ધ્યાન છે. આ ઇલમ બતાવ્યું કે તમે કોણ છો. તો મોમન અને મુર્શિદ ક્યારે પણ જુદા નથી, તેઓ હંમેશા એક જ છે. પણ આ ઈમાન પ્રગટ નથી થયું એટલે મૌલા કે છે આવી રીતે દિલ મજબૂત રાખી. જે મૌલાએ ડાયમંડ જુલિયો ફરમાયું મજબૂત મજબૂત મજબૂત, એ મૌલા બાતુન આ કહેવા માંગે છે. તો એ જે લોકો બે દિલ છે એમને એક દિલ થવાનો મૌલાએ રસ્તો બતાવ્યો. તો એક દિલ થવાનો રસ્તો બી એક દિલ જ છે. કે મોમન અને મુર્શિદ ક્યારે પણ જુદા નથી, આવી રીતે દિલ મજબૂત રાખી એક દિલ થવું જોઈએ. તો આના અંદર હુકમ છે કે આવી રીતે દિલ મજબૂત રાખો. હું તમને આ ઇલમની સમજ આપું છું, એના પર દિલ મજબૂત રાખો અને એક દિલ થાવ. તો આના અંદર હુકમ છે. પણ બીજું ફરમાન મુબારક છે એના અંદર હુકમ નથી, એના અંદર રિઝલ્ટ છે, પરિણામ છે. તો આમ કરશો તો આમ થશે. શું થશે? કે હવે તમે અમારા માટે ઈશ્ક રાખો છો. એટલે કે કલામ ખુદા કા યાદ કરો. યાદ કર્યા શા માટે? યાદ કર્યા કે નિત પડો, હંમેશા પડી શકીએ, એના પર મનન ચિંતન કરી શકીએ. ક્યાર સુધી મનન ચિંતન કરીએ? કે જો તું દિલ વસે રબકા ને, આપણા દિલના અંદર રૂહાન ઈશ્ક વસી ના જાય ત્યાર સુધી. તો જ્ઞાને ધ્યાન ઉપજંતો, જ્ઞાન ઇલમ માંથી ધ્યાન પેદા થાય છે, અને ધ્યાને પ્રેમ ઉપજંતો. તો કલામ ખુદા કા યાદ કરો, નિત પડો, એ હુકમ છે. અને જો તું દિલ વસે રબકા ને, એનું પરિણામ છે, એનું રિઝલ્ટ છે. એટલે હવે તમે અમારા માટે ઈશ્ક રાખો છો અને અમે તમારા માટે ઈશ્ક રાખીએ છીએ, ત્યારે હવે તમારામાં અને અમારામાં જાય જુદાય નથી. અહીંયા કોઈ હુકમ નથી, અહીંયા મૌલાએ રિઝલ્ટ બતાવ્યું, પરિણામ બતાવ્યું. કે અગર તમે મારા માટે ઈશ્ક રાખો છો અને હું તો તમારા માટે ઈશ્ક રાખું છું, તો હવે તમારા ને અમારામાં જાય જુદાય નથી. તો આ જુદાઈ કેમ ખતમ થઈ ગઈ? જે પહેલા જુદાઈ હતી એટલે મૌલાએ ફરમાયું કે મોમન અને મુર્શિદ ક્યારે પણ જુદા નથી, એવી રીતે દિલ મજબૂત રાખી એક દિલ થવું જોઈએ. તો એ જુદાઈ ખતમ કેવી રીતે થઈ? તો એ રૂહાની ઈશ્કના લીધે જુદાઈ ખતમ થઈ. કારણ કે તિલ એક જો બાહ્ય પ્રેમ કેરી જાલ તો ભસ્મ કરે એક પલમાં, સ્વર્ગ મૃત્યુને પાતાળ. તો રૂહાની ઈશ્કના અંદર એ બધું જુદાઈ ખતમ થઈ ગઈ. તો મૌલાએ ફરમાયું કે હવે તમારા અમારામાં કઈ જુદાઈ નથી. કારણ કે જો ઈશ્ક બરાબર હોય તો ઈમાન રૂહ સાથે એક જ થઈ જાય છે. તો જે મેં વાત કરી કે આપણી અતરાપના અંદર બી આપણે ધ્યાનપૂર્વક નિરીક્ષણ કરીએ તો દરેક જગ્યાએ સત્ય ભરપૂર છે એના અંદર. અને એ જે બ્યુટીફુલ પિક્ચર હતું, તો સિંહનું બચ્ચું જોવે છે પણ પ્રતિબિંબના અંદર પોતાની કેસરી પી જોવે છે. હવે પાણીના અંદર એટલે ખેતી બોલીએ પ્રેમ કી અને પાણી બીજે જ્ઞાન. તો ઇલમના અંદર આ જ્ઞાનના અંદર જ્ઞાનને ઇલમ જ્ઞાનને પાણી કીધું છે. તો પ્રેમની ખેતી કરો છો તો પ્રેમ જોવે છે, તો પાણી આપો જ્ઞાનનું. તો નૂર પ્રજલી ફલ ફૂલે જો લાગે પિયાસું ધ્યાન, અને ધ્યાન લાગશે તો મફત પેદા થશે. તો વાત એ જ આવી કે જ્ઞાને ધ્યાન ઉપજંતો અને ધ્યાને પ્રેમ ઉપજંતો. કલામ ખુદા કા યાદ કરો, નિત પડો, જો તું દિલ વસે રબકા ને. પણ એ પાણીના અંદર પોતાનું સ્વરૂપ જોયું છે બરાબર, અને બચ્ચું છે સિંહનું, પણ એનું સ્વરૂપ જોયું છે કે અસલ કેસરી સિંહ, સંપૂર્ણ સિંહનું સ્વરૂપ જોયું છે. હવે એ સંપૂર્ણ સિંહના સ્વરૂપને પામવા માટે એ કાર્ય કરવાનું છે. ધરજો બતાવી દીધો પણ મોલાએ શું ફરમાયું કે
તમે અમારા જેવા થાવ, તો કેવી રીતે કેવી રીતે થવાય અને મૌલા શું છે? તો મોલા કીધું, અમે જુઓ કેવા પાક અને સાપ છું, અમારા દિલમાં કુડ કપટ હસત અધે ખાઈ કાંઈ નથી, જેમ અમે ચાલીએ છીએ તેમ તમે જાઓ, અને અમે દિનનું કામ કરીએ છીએ તમે પણ દિનનું કામ કરો, જો તમે દિનનું કામ નહીં કરશો અને મરી જશો ત્યારે ઘણા પસ્તાશો. તો આ કરવાથી, આમ કરવાથી, એકદમ જ્ઞાનથી દિલ પાક અને સાપ રાખવાથી, એના કાર્ય કરવાથી આપણે આપણો અસલ મરતબો દરજ્જો જે ભૂલી ગયા છે એ પાછો પ્રાપ્ત કરીએ છીએ, જ્યારે એ ઈમાન રોશન થઈ જાય છે. તો એ ઈમાન નૂરની સમજ આવી ફરમાનથી, પણ એને રોશન કરવાનું છે. જીસ ઘટ ઈમાન પ્રગટ્યા, જીસતી ગફલત હોવે દૂર, ત્યાં અંધારા શું કરે, જ્યાં સદગુર કેરા નૂર, ત્યાં અંધારું કાંઈ ના કરી શકે, પોતાનું નૂર છે તે અજવાળું છે, એ સંપૂર્ણ રોશની થઈ ગઈ. પાડી પાડી પટોળે વાંચે તો ફાટે પણ ચીતે નહીં ઓછી. એવી જાતની મોહબ્બત તમે મારા માટે તમારા દિલમાં રાખો કે તમારું શરીર તમારી સાથે હોય પણ તમારો રૂહ અમારી સાથે હોય. જે કોઈ રૂહાની ઈશ્ક રાખે છે તે જ ખુદા પરત છે. જો ઈશ્ક બરાબર હોય તો ઈમાન રૂહ સાથે ઇશ્ક થઈ જાય. તો એના માટે નાસર ખુસરૂ એ પોતાના કિતાબના અંદર એક બહુ બ્યુટિફુલ મિસાલ આપી છે. જેવી રીતે સિંહનું બચ્ચું છે પાણીના અંદર પોતાનું પ્રતિબિંબ જોવે છે તો કેસરી સિંહ દેખાય છે, રાઈટ? તો એ પોતાનું પ્રતિબિંબના અંદર જોયું કે પોતાનું અસલ શું છે, પણ એ અસલને પાછું પ્રાપ્ત કરવાનું છે. તો નાસર ખુસરીની મિસાલ શું આપી છે કે કોઈ મા બાપના ઘરે છોકરાનો જન્મ થાય, બેટાનો જન્મ થાય, રાઈટ? પણ એ બેટા તરીકે જન્મ થયો છે પણ હજુ એ મરદ નથી કહેવાતો, પુખ્ત વયનો નથી કહેવાતો, જ્યાર સુધી એના દ્વારા કોઈ બીજા બચ્ચાનો જન્મ ના થાય, એક મિસાલ આપી છે, બરાબર? તો એવી રીતે આપણને આ ઇલમ જ્ઞાનના અંદર એ આપણા દરજ્જાનું ભાન થાય છે. ઇલમથી ખબર પડે છે તો પહેલા તો ઇલમું યકીન લાવવું પડે છે અને એ દરજ્જો પ્રાપ્ત કરવા માટે મહેનત કરવી પડે છે, બરાબર? હવે જ્યારે આપણે, એક બહુ બ્યુટિફુલ ચીજ છે, આપણે જ્યારે ઇલમથી આપણું દિલ પાક અને સાફ થાય છે તો શું થાય છે કે આપણને એક સમજ આવે છે, રાઈટ? અને આપણા આગળ જે લોકો સુફી આશકો અને આલિમો પીર પૈગંબર થઈ ગયા, એના અંદર એમને જે ઇલમના અંદર રજૂઆત કરી અને એ જે સમજ્યા અને આપણી સમજ એના સાથે એક બને છે, એ એમની સમજના અંદર અને આપણી સમજમાં કોઈ ફરક રહેતો નથી, બરાબર? તો ઘણી બધી ચીજો છે પણ આજે જે કહેવા માંગુ છું તો એના અંદર એક બહુ બ્યુટિફુલ શીખ છે. તો એક મિનિટ, તો આપણે ઘણી વખત ઇલમ મિજલિસમાં બોલાઈ ગયું છે પણ આજે મારું એના પર ધ્યાન ગયું. તો પીર સદરંગ સાહેબે ચીજ ઇલમના અંદર બતાવી છે કે આપણે ઘણી વખત ઇલમના અંદર સાંભળ્યું છે કે અગર ઇલમ છે તો ઇલમનો રૂ શું છે, તો ઇલમનો રૂ ધ્યાન છે, અને ધ્યાનનો રૂ શું છે, ધ્યાનનો રૂ ઇષ્ટ છે. કારણ કે જ્ઞાને ધ્યાન ઉપજનતો અને ધ્યાને પ્રેમ ઉપજનતો, બરાબર? તો એ ચીજ પીર સદરિંગ સાહેબે બીજા શબ્દોમાં કીધી છે કે જ્ઞાનનો જીવ શું છે, જ્ઞાન કા જીવ સો ધ્યાન, તો જ્ઞાનનો જીવ છે ધ્યાન, અને ધ્યાન કા જીવ, તો ધ્યાનનો જીવ શું છે, ધ્યાન કા જીવ સો પ્રેમ. તો બહુ બ્યુટિફુલ ચીજ છે. હવે આપણે આજે જ્ઞાનના અંદર આપણે જે સદગુરુની વાત આવે છે, આપણને લોકોને ઇલમ જ્ઞાનના અભ્યાસના અંદર રસ નથી અને આપણા નજરના અંદર આ ઇલમનો બ્યુટિફુલ ખજાનો છે પણ શું છે કે વાંચનનો શોખ નથી લોકોને. તો પીર સદગુરુ મા બાપા ગીરબાવદીમાં શું ફરમાવે છે કે
બધું સમજાવ્યું બહુ, પછી શું કીધું એનું તારણ શું આપ્યું તાત્પર્ય કે તે માટે હો મુનિવરો. પછી આપણને કીધું કે એટલા માટે કહું છું મુનિવરો, સતશાસ્ત્ર સતસંગ અને સદગુરુ વિના મોક્ષ નથી, આના વગર મોક્ષ નહીં થાય. તો સતશાસ્ત્ર શું છે? શાસ્ત્ર એકદમ જ્ઞાન ને કહેવામાં આવે છે, સત એટલે સાચું શાસ્ત્ર. તો પુરાણમાં છે, જ્ઞાનમાં છે, હદીસમાં છે, તે કરતા 100 ગણું વધારે અમે તમને પરમાનમાં સારી રીતે સમજાવીએ છીએ. અને અમારા મોમન સારું એક પરમાન જ બસ છે, હમણાં જે પરમાન થાય જેમાં તમારો જીવનો છૂટકો થાય તે પડો. સત્સંગ, સત એટલે સત્યનો સંગ. તો મોલાનું મુબારક નામ છે, ઇસ્મે આઝમ બોલ છે, એ બી સત છે, સત શબ્દ છે. તો સત એટલે હક, એનો સંગ કરવો. પછી મોલા ફરમાયું અમે મરજે ધરવે છીએ તેથી તમને હક પ્રમાણ કરીએ છીએ. તો ફરમાન મુબારક છે, હક છે, ઈશ્ક પણ નૂર છે, ઈમાન પણ નૂર છે, બાતુની ઇબાદત પણ નૂર છે. તો એનો સંગ કરવો બરાબર. અને સતગુરુ વિના મોક્ષ નથી. તો જે નૂર માહિતી નૂર પ્રગતિ આ તેનું સદગુર છે નામ. તો જે નૂર છે અસલ, એ નિરંજન નિરાકાર છે, એને કોઈ રંગ નથી, રૂપ નથી, અલખ અનામી છે, લખી શકાતો બી નથી અને એનું કઈ નામ બી નથી. તો એ નૂર માહિતી નૂર પ્રગટિયા એનું સતગુરુ છે નામ, જે નબી રસૂલ નું નૂર છે. તો સતશાસ્ત્ર સતસંગ અને સતગુરુ વિના મોક્ષ નથી. પણ આ દરેક ચીજ સાથે સત લાગેલું છે. તો એ સત છે એનું અસર સ્વરૂપ છે, નિરંજન નિરાકાર, અલગ અનામી, નહી રંગ નહી રોગ. તો સૈયદ ફતેહ અલી શાહ ઈનામના અંદર કહે છે કે નર નકલંક કેરી વાત કોઈક જાણે છે. તો ગુર નર કહીએ છીએ આપણે શાહપીર, ગુર નર. તો ગુર શબ્દ છે નબી સાહેબ માટે વપરાય છે, નર એ ઇમામ માટે વપરાય છે. તો નર નકલંક, નકલંક એ કોઈ કલંક નથી. જે આપણે તસ્વીમાં પડીએ છીએ સુભાન અલ્લાહ, કે ખુદા પાક છે. નાસર ખુસરૂ કીધું કે ઇમામ માસૂમ છે, પાક છે, કોઈ કલંક નથી. નર નકલંક કેરી વાત કોઈક જાણે છે, કોઈકને જ ખબર પડે છે એની વાત. તો કોને ખબર પડે છે? તેરો અંત શાહ તું જ જાણે. તો પછી મોલા એનો ભેદ મોલા જાણે છે. તો પછી આપણે જાણવું હોય તો શું થવું પડે? તો કે મરશો ત્યારે ફાયદાની ખરી કિંમત માલુમ પડે છે. ઇન્સાન જ્યાં સુધી દુનિયામાં જીવતો છે ત્યાર સુધી નૂરનું પાણી તેના હાથમાં આવતું નથી. તો આ ગુર ગિના ને મરે તે બહુ જ મરના ના હોય, આ ઇલમ જ્ઞાનના અંદર ફના થઈ જવાનું છે. ઇલમ જ્ઞાનના અંદર ફના થવાય છે. ઇલમ મરતબા દરિયા જૈસા જિસકા વાર ન પાર, બહુત ગહેરા બેહદ ઊંડા ઉસમે ચીઝા અનંત અપાર. જે કોઈ ઉસમે એટલે કે ઇલમ ના અંદર ગોથા કાવે ઓર આપ ફના હો જાવે, ફના કઈ નહીં. તો કઈ નહીં શું છે? લા જે નિરંજન નિરાકાર છે એ કઈ નથી, કઈ નહીં. તો એ અમૂલક સાઈ અપના મોતી ઉપર લે આવે. અમારા પ્રમાણ વાંચો, સાંભળો ને વિચાર કરો. જેમ કે એટલે કે આવી રીતે હજરત ઈસા ખુદામાં ફના થયા હતા. તો ઇલમ વાંચવાથી, સાંભળવાથી, વિચાર કરવાથી ખુદામાં ફના થવરાય છે. આ ફરમાનથી સાબિત છે બરાબર. તો નર નકલન કેરી વાત કોઈક જાણે છે, જેને સતગુરુ મળ્યા સાર સોહી પીછાણે. તો જે ખુદાનું જે નિરંજન નિરાકાર અસબ સ્વરૂપ છે, એ જેને સતગુર એટલે એ નિરંજન નિરાકાર જે સ્વરૂપ છે, નૂર ઇલાહી અવ્વલ થા સો આખર જગમે પાયા ઝહુર. એ જે ઇલમ દ્વારા પોતે ઝહુર થઈને આવ્યો છે, હવે એ ઇલમ ને તાબે થઈ જાઉં. કિસી દિન કે તાબે હોવે ઉસમે રોશન હોવે રબ કા નૂર. ખતમ કિયા ઇસ કલામ કો સબ જાહેર કે સુનાયા, સો પઢો સીખો સુનો ઓર સુનાઓ યુ મૌલા ને હુકમ ફરમાયા. તો સતગુર જે નિરંજન નિરાકાર મૂળ છે, એના અંદર થી જે પ્રગટ થયું એ સદગુર છે, એટલે કે ઇલમ જ્ઞાન છે. જેને સતગુર મળ્યા સાર, કાલી સદગુર મળ્યા ને સાર એટલે તત્વ, એ ઇલમ જ્ઞાન નું તત્વ જેને મળી ગયું, એનો ભેદ જેને મળી ગયો, જેના માટે કીધું કે જ્ઞાનમાં સાહેબ છે અમારા પરમાન, એ જ જ્ઞાન છે. એથી જ્ઞાન બોલો નિત નૂરે ભર્યા, એવો તમારે હેડે રત્ન ભાઈ માય, તમારી ફજીલત તથા સારો વખત રોહને ઓળખવાનો છે. મન અરફ કા ભેદ એટલે કે પોતાના રૂહની ઓળખ ઇલમના અંદર છે.
પ્રેમ દિન નિરોજા એકદમ નિરત મેં તો ભેદ મુર્શિદ બતલાવે જેને સદગુરુ મળ્યા તાર સોહી પીછાણે છે એ એ જ ઓળખી શકશો સતગુરુ સત્ય કરી જાણ સદગુરુ એ સત્ય છે જે એકદમ છે સત્ય છે સત કરી જાણ મહમદ રૂપે છે તો સદગુરુ ને મોહમ્મદ કીધા રસુલીલા કીધા આજ નિરંજન શામ સદાય અલી રૂપે છે અને તે આજ આજ ઉણાટથી જે પંથ સાચો જે આદમ આદ નિરંજન સૌથી પહેલા જયારે કઈ નહીં હતું ત્યારે મૌલા મુર્તજાજી નાનું રૂપ ધારણ કર્યું હતું તો આજ શું છે શરૂઆત નિરંજન છે નિરંજન નિરાકાર આજ નિરંજન શામ સદાય હંમેશા સદાય અલી રૂપે તો જે નિરંજન નિરાકાર છે એ નૂર છે એને મૌલા અલી કીધા અને નૂર માહેતી નૂર જે પ્રગટ થયું ઇલમ એને સદગુરુ બ્રહ્મા એટલે કે રસુલીલા નબી સાહેબ કીધું હવે એ જે નૂર જાહેર થયું છે તો એ જાહેર ના અંદર જે સૈયદ ફતેહ અલી શાહ છે એના સમયના અંદર એ નૂર જેવી રીતે અત્યારે મૌલા મુર્તજાદી ની 49 ની પેઢી ના અંદર નૂર મૌલાના શાહ કરીમ સહી ખુદાવીન આલમીન રિસ્પંદના અંદર બિરાજમાન છે તો એ સમયે મૌલા જ્યાં બિરાજમાન હતા એનું વર્ણન કરે છે સૈયદ ફતેહ અલી શાહ કે શાહ બેઠા પાછમ દેશ અજમી રૂપે થી એટલે ઇન્ડિયાના વેસ્ટ સાઈડમાં પશ્ચિમ પાછમ દેશ અજમી રૂપે થી તો ઈરાનના અને એની આજુબાજુ રહેવા વાળોને અજમ એ જગ્યા અજમ કહેવરાતી અને ત્યાં રહેવા વાળોને અજમી કહેવરાતા તો અજમી રૂપે મૌલા પશ્ચિમ દિશાના અંદર બેઠા છે શાહ બોલે છે પારસી વેણ સહેન્દ્ર દીપેજી અને મૌલા મૌલાની દુનિયા બને જબાન મૌલા પારસી બોલે છે તેનું શહેર બાબતમાં ઠામ પરતક રૂપે છે અને પરતક છે અગર જાહેરમાં આપણે જઈએ તો મૌલાને આપણે પરતક પ્રત્યક્ષ રૂબરૂ આપણે આ જાહેરી આકૃતિ જોઈ શકીએ એ ઈરાનનું જે શહેર છે એ તમે બાબક એના અંદર મૌલા બિરાજમાન છે તેનું શાહ હવે અહીંયા શું થાય છે કે ધીરોએ જ્ઞાનના અંદર કીધું કે યુક્તિ ન જાણે યુક્તિ એટલે કળા જેવી રીતે એક કારપેન્ટર હોય તો એ સુથાર હોય છે અને લકડાનું કામ જાણે છે સોની હોય તો સોનાના દાગીનાનું કામ જાણે છે લોહાર હોય તો લોખંડનું કામ જાણે છે તો એની પાસે એક કળા છે ખૂબી છે બરાબર તો ઝૂકતી ન જાણે અને જોગ ઓળખાણે ઝૂકતીની ખબર નથી કે રોહને આસાનીથી નજાત કેવી રીતે આપી શકાય એ જે મૌલા જે રસ્તો બતાવી રહ્યા છે એનો એ ઝૂકતીની એ કળાની ખૂબીની ખબર નથી કે ઇલમ અને બીજું છે ઇલમ ખૂબી જિસ્મેને આવી મહાજન વહી કરતી ખલાસ અને જોગ વખાણે અને ઇબાદતના વખાણ કરી રહ્યા છે પણ ઝૂકતીની ખબર નથી ઝૂકતી ન જાણે ને જોક વખાણે તે તો બેઠા લોચન તાણી આખું ખેંચીને બેઠા છે લોચન એટલે આંખ તો બંદી કરીએ છીએ ત્યારે બી આપણે આખું ખેંચીને બેઠા હોય છે અને ઇલમ જ્ઞાન વાંચીએ છીએ ત્યારે ખુલ્લી આંખ હોય છે તો આપણે આખું ખેંચીએ છીએ ધ્યાન લગાવવા માટે ઇલમ જ્ઞાનમાં ઝૂકતી ન જાણે ને જોક વખાણે તે તો બેઠા લોચન તાણીજી હવે એ ઝૂકતી શું છે એ જોક શું છે એ કળા શું છે ખૂબી ઇલમ શું છે અને ઇબાદત શું છે એનો ખુલાસો કર્યો ઝૂકતી ન જાણે ને જો વખાણે કે તો બેઠા લોચન તાણીથી જ્ઞાન જ્ઞાનથી ગતિ ભેદ ન જાણે અને બેઠા સુરસુ સંગીત તાણીથી તો જ્ઞાનમાં ઇલમ જ્ઞાનમાં ધ્યાન લાગે છે તો એ જ્ઞાન પર ઇલમ જ્ઞાન પર ધ્યાન લાગ્યું નથી જ્ઞાન ધ્યાનથી ગતિ અને ગતિ થઈ નથી રૂમી તો કદાચ મારી ભૂલ ના થતી તો ઇંગ્લિશના અંદર વેલોસિટી કહેવાય છે કે એક જગ્યા છોડીને આગળ વધવું એટલે ઇલમ વાળો હું પગથિયું પગથિયું ઉપર ચડી શકે છે એક દાદર પૂરો કરી બીજા દાદર પર ચડી શકે છે બરાબર એટલે રૂહની ગતિ થવી એક દાદર પૂરો કરી બીજા દાદર પર ચડી શકે છે તો ઇલમ જ્ઞાન પર જયારે ધ્યાન લાગે છે ત્યારે રૂહની ગતિ થાય છે રૂહ ઉચ્ચ ગતિએ જવા માંગે છે એના અસલ તરફ તો જ્ઞાન ધ્યાનથી ગતિ ભેદ ન જાણ ત્યારે એ ભેદની ખબર પડે છે જે મૌલા આપણને ફરમાવે છે કે તમારી ફજીલત તથા સારો વખત 24 કલાક રૂહને ઓળખવા માટે છે તો ક્યાં એની ઓળખાણ રાખી છે આસાનીથી મન અરફ એટલે પોતાના રૂહની ઓળખ ઇલમ મેં સો ફિર કામિલ સે પાવે રૈન દિન મિલો જાય ઇલમ નિજરત મેં તો ભેદ
મુર્શિદ બદલાવે. તો હવે આપણે ખાલી તો બેઠા સુરસુ સંગીત આણી છે, જીનાન ધ્યાન થી ગતિ ભેદ ન જાણે અને બેઠા સુરસુ સંગીત આણી છે. સુર એટલે અવાજ, તો મોટા મોટા અવાજ જે જીનાન બોલતા હોઈએ છે, પણ એના અંદર જ્ઞાન ના અંદર ધ્યાન લાગ્યું નથી, રૂહની ગતિ નથી થઈ, અને શું જ્ઞાન ઇલમ ના અંદર શું ભેદ છે એની ખબર નથી. તો બેઠા સુરસુ સંગીત આણી છે. તો આ જ્ઞાન ના અંદર જે પેઇન્ટિંગ મિસ્ટેક છે અને લોકો વિચારતા નથી, અને વિચારે તો બહુ આસાનીથી સમજમાં આવે. તો નોર્મલી શું બોલાય છે, તેનું શાહ અવ્વલ બોલાય છે, શાહ અવ્વલ હસન અલી નામ, પછી અવળ એ રીતે બોલાય છે. તો એક્ચ્યુઅલ છે તેનું શાહ, કારણ કે આખા જ્ઞાન ના અંદર એક બાથરૂમ બતાવ્યું છે કે નર છે એ મૌલા મુર્તઝાલી છે, નિરંજન નિરાકાર છે, અને નૂર માંથી જે નૂર પ્રગટ્યું છે એ સદગુરુ બ્રહ્મા છે, રસુલીલા નબી સાહેબ છે. હવે જાહેર ના અંદર એ મૌલા મુર્તઝાલી ક્યાં બિરાજમાન છે, તો કે હિન્દુસ્તાનની પશ્ચિમ દિશાના અંદર અજમ કહેવાય છે, ઈરાન અને એના આજુબાજુનો પ્રદેશ, એના અંદર ઈરાન ના અંદર બાબર શહેર છે, એના અંદર મૌલા બિરાજમાન છે, અને મૌલા ફારસી જબાન બોલે છે. અને મૌલાનું નામ મુબારક શું છે, કે તેનું શાહ અબિલ હસન અલી નામ. તો આપણે ઇમામના પુઠિયામાં શાહ અબિલ હસન અલી આવે છે, એ ત્યારે સૈયદ ફતેહ અલી શાહના સમયે મૌલાનું મુબારક અબિલ હસન અલી હતું. તો તમે ગુજરાતી જે જાણતા હોય, અબિલ તો બી બી લખાય છે, તો પછી બી, તો એના પ્રિન્ટેડ મિસ્ટેક થવાથી વ અડધો અને આખો વ, તો પછી એ રીતે બોલાવા લાગ્યું અવ્વલ હસન અલી નામ. પણ આપણે થોડું વિચારીએ કે અહીંયા મૌલાનું મુબારક નામ બોલાય છે, રાઈટ, અવ્વલનો મતલબ થાય છે પહેલા, પણ અહીંયા થાય છે અબિલ, અબિલ હસન અલી નામ, તો એ મૌલાનું મુબારક નામ છે. તો એક્ચ્યુઅલ શબ્દ છે તેનું શાહ અવ્વલ ને તેનું શાહ અબિલ હસન અલી નામ સુંદર રૂપે છે, કે મૌલા ત્યાં ઈરાનના અંદર બિરાજમાન છે, આ શહેરના અંદર મૌલા ફારસી જબાન બોલે છે, અને દુનિયાભાને મૌલાનું નામ છે શાહ અબિલ હસન અલી. જતીએ તેનું જાપ અલખ છે આપેથી, એ લખી ના શકાય એવો છે, અને તેનું તેનું નામ જપો શાહ પૂરે છે મનની હામ દર્શન આપે છે. તો આમ કરવાથી મૌલા પોતાના દીદાર આપે છે, દર્શન સારા કામ ફેરા છૂટે છે, જેને ગુરુ પર રાખ્યા ઈમાન સોય છૂટે છે. તો જે નૂર માહિતી નૂર પ્રગટ્યા એ જે સદગુરુ બ્રહ્મા નબી સાહેબ છે, ઇલમ છે, એ ઇલમ પર તમે ઈમાન રાખશો અને એ પ્રમાણે વર્ષો તો મૌલાનો દીદાર થશો. ભક્તુ તણો ભગવાન, ભગતો માટે ભગવાન છે મારો મૌલા, સામી હમારો જી, તમે કૃપા કરો મોરા શ્યામ ગત્યુ તારો છે. અને આખા જે ગત જમાત છે, ગત્યુ છે, એ કૃપા કરીને બધાને તમે તારો. અને પછી ચાર કડીઓ છે એ ધ્યાનની છે. પછી છેલ્લી કડીના અંદર સૈયદ ફતેહ અલી શાહ મૌલાને ગીનવે છે, કે સૈયદ ફતેહ અલી શાહ ઉભા ગીનવેજી, આગા તારા ચરણની સેવ કંચન વરસેજી. તો આગા મૌલાને કહે છે, અને મૌલા કે તારા ચરણની ધૂળ મુબારક ની મળે મળી જાય તો એ મારા માટે કંચન છે, મારા માટે સોના બરાબર છે. તો હવે જે સવાલો છે એના આપણે મૌલાની મહેરબાનીથી જવાબ આપવાની કોશિશ કરી. તો ઘણા બધા સવાલ છે, તો આજે ટાઈમ પ્રમાણે જેટલા આપણે કોશિશ કરીશું જેટલા સવાલનો જવાબ આપી શકીએ. તો અહીંયા એક ભાઈ સવાલ પૂછે છે કે જન્મ ક્યાંથી શરૂ થયા આ એકાઉન્ટ, એટલે કે હિસાબ કિતાબ, એ ક્યાંથી શરૂ થયો, એટલે કે મધબની વાત છે, કર્મ ક્યાંથી શરૂ થયા. તો જુઓ દરેક જગ્યાએ આના અલગ અલગ વર્ણનો છે, અને આ બધા સવાલો એવા છે કે ઇલમ મરતબા દરિયા જેતા જિસકા વાર ન પાર, બહોત ગહેરા બેહદ ઊંડા, ઉસમે ચીજા અનંત વાર, કાઉન્ટલેસ ચીજો છે ઇલમના અંદર. પણ કરવાનું શું છે કે જો કોઈ ઇસમે પોથા ખાવે ઓર આપ ફના હો જાવે, સોઈ અમૂલક સાઈ અપના મોતી ઉપર લે આવે. ઇલમના અંદર આવ્યા કા માટે, તો કે તમારી ફજીલત તથા સારો વખત રોહને ઓળખવાનો છે. તો મન અરબ કા ભેદ ઇલમ મેં,
પોતાના રૂહી ઓળખ ઇલમના અંદર છે અને રેન દિન મિલો જાય ઇલમ ઇલસ ને તો ભેદ મુર્શિદ બદલાવે. તો મૌલાએ પરમાનના અંદર ફરમાવ્યું છે કે અમે તમને પૂછીએ કે તમારું અસર શું છે, તો તમે કહેશો આદમ. તો આદમથી તો તમારા જીસમ બંધાણ. તો જ્યારે મૌલાએ આ ફરમાન ફરમાયું ત્યારે જે જીવો હતા હઝરત ઇમામ આકાશ સુલતમતનું ફરમાન છે, તો એ બધા હ્યુમન બોડીના અંદર હતા. જે આપણું ઇન્સાનનું જીસમ છે દુનિયામાં એ જીસમના અંદર હતા, રાઈટ? તો મૌલાએ કીધું કે તમારું અસર શું છે, તો પછી મૌલાએ પોતે જવાબ આપ્યો કે તમે કહેશો કે આદમ. તો આદમથી તો તમારા જીસમ બંધાણ. તો આપણું જે જીસમ છે એ આદમનું જીસમ કહેવાય છે, બરાબર? તો એ પહેલા તમે ક્યાં હતા, તો કે આને મેં ઝરામાં જીના રચકડ રૂપે હતા. અને એ તો તમે આને મેં ઝરામાં હતા ત્યારે હતા, તો એ પહેલા તમે ક્યાં હતા? તો પછી કીધું કે લા જે નિરંજન નિરાકાર કહેવાય છે, કોઈ આકાર જ નથી અને લખી શકાય એવો નથી, કોઈ રૂપ નથી, નામ નથી, એ લા જે નિરંજન નિરાકાર કહેવાય છે તમે હતા, તેમાંથી ઉતરતા ઉતરતા આ જીસમમાં બંધાણા છો, બરાબર? તો હવે પર્ટિક્યુલર આપણે જન્મ ક્યાંથી શરૂ થયા, રાઈટ?